લેસન કરવાના? એનો મારી જેવું જ કરવાનું આવે. અચ્છા, તો તે કયા લેસન આપ્યા એને? એને આ અને આ મારી જેવું છે. એટલે એમાં શું કરતા હોય આ અને આ? એટલે સમજ્યો નહીં હું. આ AMM ANN ઓકે ઓકે. ATN ASS પછી APP AD AB AB છે. AB એટલે એબ. હા, અને D આ ADD અને આ લાસ્ટ વન મારે એને ખાલી બે જ લખવાનું છે. ઓકે ઓકે, એને બે જ આપજો. 1 to 10 આપી દીધા? 1 to 10 કાલ કરવાના. કાલ તો સ્કૂલે નથી. એને નથી પૂછ્યું? તો એને કીધું? એને કીધું કે કાલ મને નથી જવું. ઓકે છે ને પરમ દિવસે જશે. પરમ દિવસે એને છે ને કાકાને ઘર જવાનું. હું એ જતો રહીશ. તું આવશે? હું આવીશ. અત્યારે તું નહીં જજે. હું છું ને મારી પાસે આ છે બાઈક, એમાં હું લઈ જઈશ. તું કેમ આવીશ? હું મારું બાઈક લઈ લઈશ. એવું કરીશ. કયું છે તારું? ઓલો મોન્સ્ટર ટ્રક લઈને આવીશ ને? મોન્સ્ટર ટ્રક વાળો. કેટલા બધા મોન્સ્ટર ટ્રક છે? એ વખતે બધા આવવાના છે. આખું ગેટ ટુગેધર થવાની છે. એક ઉપર એક? હું એ મોન્સ્ટર ટ્રક આવીશ. હું તો બાઈક મોન્સ્ટર ટ્રક લઈને આવીશ. બીજે કયા મોન્સ્ટર ટ્રક છે તને? ટ્રેક્ટર વાળું. મારે એવા જ છે. એક્સકેવેટર વાળું. મારે એવા જ છે. મારે એક પોલીસ કાર મોન્સ્ટર ટ્રક, એક કાર મોન્સ્ટર ટ્રક, બરાબર, અને એક બસ મોન્સ્ટર ટ્રક, અને એક ટેરેસ સ્કૂલ મોન્સ્ટર ટ્રક. એવા એટલા બધા મોન્સ્ટર ટ્રક. હા, બધા મોન્સ્ટર ટ્રક છે ભાઈ. બસ તને જોવા છે ને? તું લેસન કરીને લઈ જઈશ. સારું, કર લે પહેલા. તું એ તારું લેસન કરે છે ને? કરું છું. મારે આમાં ઓલું હતું ને, મારે જે